Before we go ahead, let me introduce myself. Hi friends, I am Naresh Prajapati. I am the director of two companies, VIP Academy Private Limited and KD Films Private Limited. I have been teaching English since 1996. હું 1996થી ઇંગ્લિશ શીખવાડી રહ્યો છું. હું એક મેમરી ટ્રેનર પણ છું અને મેં મેમરી ઉપર ઘણી બધી સ્કૂલ્સ, કોલેજીસ અને બેંકમાં પણ લેક્ચર્સ આપેલા છે. એઝ અ કોર્પોરેટ ટ્રેનર મેં ગુજરાત ગવર્મેન્ટ અને ઘણી બધી કંપની સંસ્થાઓમાં પણ ટ્રેનિંગ આપેલી છે. નાઉ લેટ્સ લર્ન સમથિંગ ન્યૂ. દોસ્તો, અંગ્રેજીમાં વાતચીત કરતા શીખો એ તારીખ 12મી એપ્રિલ 2020નો વિડીયો તમે જોયો જ હશે અને એ વિડીયો હજારો લોકોએ જોયો છે. એના માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર, બિકોઝ તમે પણ કદાચ જોયો હશે. તો અદ્ભુત રિસ્પોન્સ માટે ફરી એક વખત આપનો આભાર. એન્ડ નાવ આજનો ટોપિક છે અંગ્રેજીમાં વાતચીત કરતી વખતે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું અને સાથે URMC પણ શીખવાના છીએ. સો આર યુ રેડી ગાઈઝ? ઓસમ. દોસ્તો, તમને કોઈ તમારું નામ પૂછે, અનનોન વ્યક્તિ કે વોટ્સ યોર નેમ, તો તમે કહેશો માય નેમ ઇઝ, અને એનાથી અલગ રીતે કેવું છે તો આઈ એમ નરેશ પ્રજાપતિ, લાઈક ડેટ. હવે તમે એમ કહેશો કે આઈ એમ નરેશ પ્રજાપતિ એન્ડ વોટ અબાઉટ યુ? તો સામેવાળી વ્યક્તિનું નામ માનો કે તરુણ છે તો એ શું કહે છે? આઈ એમ તરુણ. ઓકે, હવે પ્રોફેશન વિશે જાણવું છે તો વ્યવસાય વિશે નોર્મલી લોકો આવું કહેતા હોય છે, વોટ્સ યોર પ્રોફેશન. એવું કહેવાની જરૂર નથી. તમે કહી શકો છો વોટ આર યુ. અધરવાઇઝ તમે એવું પણ કહી શકો છો કે આઈ એમ અ ટ્રેનર એન્ડ વોટ અબાઉટ યુ. તો એ વ્યક્તિ એમ કહેશે, સપોઝ એવું કહે છે કે આઈ એમ અ ફ્રીલાન્સર ઓર આઈ એમ અ ફ્રીલાન્સ વર્કર. તો દોસ્તો, તમારા માટે નવો શબ્દ છે ફ્રીલાન્સ, રાઈટ? ફ્રીલાન્સ મીન્સ સેલ્ફ એમ્પ્લોયડ, એટલે કે કોઈ સંસ્થા કે કંપનીમાં જોડાયા વગર કામ કરનાર. હવે તમારે એમ કેવું છે તમે ક્યાંથી છો એવું પૂછવું હોય તો તમે કહી શકો છો વેર આર યુ ફ્રોમ, અધરવાઇઝ ફ્રોમ વેર આર યુ એવું પૂછી શકાય. અધરવાઇઝ તમે એવું પણ કહી શકો વેર ડુ યુ બિલોંગ ટુ, અને તેના આન્સરમાં તમે કહી શકો છો આઈ એમ ફ્રોમ અહમેદાબાદ ઓર આઈ બિલોંગ ટુ અહમેદાબાદ. દોસ્તો, તમને મળીને ખૂબ ખુશી થઈ એવું કહેવું હોય તો તમે કહી શકો છો નાઇસ ટુ સી યુ ઓર નાઇસ ટુ મીટ યુ. અને કોઈ તમને કહે કે નાઇસ ટુ મીટ યુ તો તમે કહેશો ઇટ્સ માય પ્લેઝર ઓર શોર્ટમાં માય પ્લેઝર ઓર સેમ હિયર. અધરવાઇઝ તમે લાઇકવાઇઝ, એક શબ્દ છે લાઇકવાઇઝ પણ બોલી શકો છો. અધરવાઇઝ થેન્ક્સ માય પ્લેઝર પણ બોલી શકાય છે. નાઉ દોસ્તો, નાઇસ ટુ મીટ યુ અને નાઇસ મીટિંગ યુ બંને વચ્ચેનો શું ડિફરન્સ છે એ સમજીએ. સો વેન યુ મીટ સમવન ફોર ધ ફર્સ્ટ ટાઈમ સે ઇટ એઝ સુન એઝ યુ મીટ. એટલે કે જેવા કોઈ વ્યક્તિને ફર્સ્ટ ટાઈમ મળો તરત જ તમે કહી શકો છો નાઇસ ટુ મીટ યુ. શું કહેવાનું છે? નાઇસ ટુ મીટ યુ. અને નાઇસ મીટિંગ યુ ક્યારે વપરાય? તો સે ધીસ વેન યુ મીટ સમવન ફોર ધ ફર્સ્ટ ટાઈમ બટ સે ઇટ એટ ધ એન્ડ ઓફ ધી કોન્વર્સેશન. મીન્સ નાઇસ મીટિંગ યુ ત્યારે કહેવાનું છે જ્યારે વાતચીત પૂરી થાય છે, અને પણ વ્યક્તિને ફર્સ્ટ ટાઈમ મળો અને વાતચીત પૂરી થાય ત્યારે તમારે કહેવાનું છે નાઇસ મીટિંગ યુ. ઇટ્સ અ બીટ લાઇક ગુડ બાય, એટલે કે એનો વાતચીત પૂરી થાય બાય કહેવાના સમયે બોલવામાં આવે છે. હવે દોસ્તો, તમારે કોન્ટેક્ટ નંબર જોઈએ છે કોઈ વ્યક્તિ પાસેથી, તો તમે રિક્વેસ્ટ કરશો વિલ યુ પ્લીઝ ગીવ મી યોર કોન્ટેક્ટ નંબર. અને બીજી રીતે કહેવું હોય તો કેન આઈ હેવ યોર કોન્ટેક્ટ નંબર પ્લીઝ? તો સામેવાળી વ્યક્તિ કહે છે યસ પ્લીઝ નોટ ડાઉન, અને પછી નંબર હોય તો એ રીતે બોલશે કે ઇટ્સ 9974535540. ઓકે, હવે જ્યારે નંબર આપે છે તો ઓબ્વિયસલી તમે શું કહેશો? થેન્ક યુ ફોર ગિવિંગ યોર કોન્ટેક્ટ નંબર. અને સામેવાળી વ્યક્તિ કહેશે ઇટ્સ ઓકે ઓર ઇટ્સ ઓલ રાઇટ. હવે કોઈ મીટિંગમાં તમે તમારા ફ્રેન્ડનું ઇન્ટ્રોડક્શન બીજા ફ્રેન્ડ સાથે કરાવો છો જે એકબીજાને નથી જાણતા, તો તમે આ રીતે શરૂ કરશો. એક્ઝામ્પલ, તમારા એક ફ્રેન્ડનું નામ જીતેન્દ્ર છે અને બીજું પ્રદીપ છે, તો તમે કહેશો જીતેન્દ્ર મીટ પ્રદીપ. અધરવાઇઝ દોસ્તો, બીજી રીતે કહેવું હોય તો કહી શકો છો જીતેન્દ્ર ધીસ ઇઝ પ્રદીપ માય ચાઇલ્ડહુડ ફ્રેન્ડ. બીજું ઇન્ટ્રોડક્શન એટલે કે બચપનનો મિત્ર છે એવું પણ કહી શકાય. બીજી એક રીત છે, આ રીતે કહી શકો છો જીતેન્દ્ર ડુ યુ નો હિમ, હી ઇઝ પ્રદીપ માય ચાઇલ્ડહુડ ફ્રેન્ડ. અને બીજી પણ એક રીત છે જીતેન્દ્ર આઈ વુડ લાઇક યુ ટુ મીટ પ્રદીપ માય ચાઇલ્ડહુડ ફ્રેન્ડ. આ રીતે પણ બોલી શકાય છે. હજુ પણ એક રીત છે દોસ્તો, તમે કહી શકો છો જીતેન્દ્ર હેવ યુ મેટ પ્રદીપ, હી ઇઝ માય બેસ્ટ ફ્રેન્ડ ઓર હી ઇઝ માય ચાઇલ્ડહુડ ફ્રેન્ડ. તો આ રીતે પણ વાત કરી શકાય છે. દોસ્તો, આ રીતે તમે તમારી બિઝનેસ મીટિંગમાં પણ વાતચીત કરી શકો છો. એક્ઝામ્પલ, તમે સંસ્થાના માલિક છો અને તમારી સંસ્થામાં એક ટ્રેનર
और एक टीचर છે એનું નામ નેહા છે અને બીજા એક સિનિયર ટીચર છે એમનું નામ મંથન સર છે. તો તમે કહી શકો છો નેહા મીટ મંથન સર હુ ઇઝ ધ HOD ઓફ અવર એકેડેમી. HOD મીન્સ હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ. ઓકે, અને બીજી રીતે કેવું હોય તો તમે કહી શકો છો નેહા આઈ વુડ લાઈક યુ ટુ મીટ મંથન સર ધ HOD ઓફ અવર એકેડેમી. ઓકે, તો આ રીતે બિઝનેસ મિટિંગમાં પણ વાત કરી શકાય છે. તો એક વસ્તુ યાદ રાખો, રિમેમ્બર વન થિંગ, પહેલા મોટી વ્યક્તિને માન મળવું જોઈએ ઇન્ટ્રોડક્શનમાં. એક્ઝામ્પલ, તમારી સંસ્થામાં 2 એમ્પ્લોયી છે, મિસ્ટર પટેલ જે સિનિયર છે અને મિસ્ટર દવે જે જુનિયર છે. તો તમે આ રીતે વાત કરશો, મિસ્ટર દવે મીટ મિસ્ટર પટેલ, આ રીતે. અધરવાઇઝ તમે કહી શકો છો મિસ્ટર દવે આઈ વુડ લાઈક યુ ટુ મીટ મિસ્ટર પટેલ. અને એમની કોઈ પોસ્ટ હોય તો તમે વાત કરી શકો છો ધી આસિસ્ટન્ટ મેનેજર ઓફ ધીસ કંપની, વોટ એવર. હવે દોસ્તો, છૂટા પડતી વખતે ઇનફોર્મલ કમ્યુનિકેશનની વાત કરીએ તો ઇનફોર્મલ મીન્સ ફેમિલી, ફ્રેન્ડ્સ, રિલેટિવ સાથેની વાતચીત હોય તો છૂટા પડતી વખતે નોર્મલી આપણે કહીશું બાય ઓર બાય ઓર સી યુ સૂન ઓર સી યુ લેટર, ટોક ટુ યુ લેટર વગેરે આપણે બોલી શકીએ છીએ. વિથ અ રીઝન પણ તમે કહી શકો છો. ફોર એક્ઝામ્પલ, I have to wake up early tomorrow morning, so I must be going now. Bye. તો રીઝન સાથે કહેલું હોય તો એમને ખોટું ના લાગે. ઘણા લોકોને ખોટું લાગી જતું હોય છે, તો આ રીતે પણ વાત કરી શકાય છે. બીજી પણ એક રીત છે, તમે કહી શકો છો એનીવે આઈ એમ ઓફ. છૂટા પડતી વખતે એનીવે આઈ એમ ઓફ એ પણ બોલી શકાય છે. એન્ડ ફોર્મલ એટલે કે બિઝનેસ કમ્યુનિકેશનમાં તમારે આ રીતે બોલવાનું હોય છે, ગુડ બાય ઓર હેવ અ નાઇસ ડે ઓર હેવ અ ગુડ ડે. અને દોસ્તો, સાંજનો સમય હોય તો હેવ અ ગુડ ડે તો બોલી ના શકો, તો એવા સમયે તમે કહી શકો છો હેવ અ નાઇસ ટાઈમ. ઓકે, જો અને છેલ્લે ગુડ નાઇટ ક્યારે કહેવું, તો દોસ્તો સાંજના સમયે એટલે કે મોડી સાંજે કે ઊંઘતા પહેલાં તમે કહી શકો છો ગુડ નાઇટ, બાય ઓર બાય, ગુડ નાઇટ, લાઈક ધેટ. હવે અત્યાર સુધી જે કંઈ શીખ્યા એ બધાનો યુઝ કરીને આપણે શીખીશું URMC. એનું ફૂલ ફોર્મ તમે જાણો છો દોસ્તો, યુઝફુલ રેડીમેડ કન્વર્ઝેશન. એક્સક્યુઝ મી, કેન આઈ સીટ હિયર પ્લીઝ? તો સામેવાળી વ્યક્તિ કહેશે યસ પ્લીઝ ઓર યસ શ્યોર. ઓકે, હવે તમે એમ કહેશો કે બાય ધ વે આઈ એમ નરેશ પ્રજાપતિ એન્ડ વોટ્સ યોર નેમ ઓર વોટ અબાઉટ યુ? તો એ વ્યક્તિ કહેશે કે આઈ એમ મહેશ પટેલ. માનો એમનું નામ મહેશ પટેલ છે તો એવું કહેશે આઈ એમ મહેશ પટેલ. હવે તમે કહેશો નાઇસ ટુ મીટ યુ મહેશ. જો ઉંમરમાં સરખા હોય કે નાના હોય તો આ રીતે બોલી શકાય, અને મોટા હોય તો મહેશભાઈ એ રીતે વાત કરી શકાય. તો તમે કહેશો નાઇસ ટુ મીટ યુ મહેશ પટેલ. મહેશ પટેલ કહેશે લાઇક વાઇઝ ઓર થેન્ક્સ, માય પ્લેઝર. બેમાંથી એક શબ્દ યુઝ કરી શકાય. એન્ડ હવે તમે કહેશો વેલ મહેશ આઈ એમ અ કોર્પોરેટ ટ્રેનર એન્ડ વોટ અબાઉટ યુ? એટલે કે ડાયરેક્ટ પૂછવાની જગ્યાએ આ રીતે પણ બોલી શકાય કે આઈ એમ અ કોર્પોરેટ ટ્રેનર એન્ડ વોટ અબાઉટ યુ? એટલે મહેશ પટેલ માનો કે ઇંગ્લિશ ટીચર છે તો એવું કહેશે આઈ એમ એન ઇંગ્લિશ ટીચર, અધરવાઇઝ આઈ ટીચ ઇંગ્લિશ. આ પણ બોલી શકાય. હવે તમે એવું કહેશો નાઇસ. પછી વેર ડુ યુ ટીચ ઇંગ્લિશ? તમે ઇંગ્લિશ ક્યાં ભણાવો છો એવું કહેવું હોય તો વેર ડુ યુ ટીચ ઇંગ્લિશ? ઓર યુ કેન સે આઈ મીન ડુ યુ ટીચ ઇંગ્લિશ એટ હોમ ઓર એનીવેર એલ્સ? એટલે કે તમે ઘરે ભણાવો છો કે બીજે ક્યાંક? માનો કે મહેશ પટેલની પોતાની ઇંગ્લિશ એકેડેમી છે તો એ આ રીતે બોલશે વેલ આઈ હેવ માય ઓન કોચિંગ એકેડેમી. હવે તમે કહેશો બહુ સરસ, ડેટ્સ ગ્રેટ. અને તમે ક્યાં રહો છો મીન્સ ક્યાંથી? એન્ડ વેર આર યુ ફ્રોમ? એકચ્યુઅલી બિઝનેસ મિટિંગમાં એક સોસાયટીમાં હોય તો ઇટ્સ ઓકે, પણ માનો કે બિઝનેસ મિટિંગમાં મળો ત્યારે આ રીતે કહી શકો છો કે વેર આર યુ ફ્રોમ? તો મહેશ પટેલ માનો કે નારણપુરામાં રહે છે તો એ કહેશે આઈ એમ ફ્રોમ નારણપુરા, અહેમદાબાદ. એન્ડ વોટ અબાઉટ યુ ઓર વેર ડુ યુ લીવ? સપોઝ તમે ચાંદખેડામાં રહો છો, તમે કહેશો આઈ લીવ ઇન ચાંદખેડા. હવે માનો કે મહેશ પટેલને તમારો કોન્ટેક્ટ નંબર જોઈએ છે તો એ આ રીતે બોલશે કે કેન આઈ હેવ એ કોન્ટેક્ટ નંબર પ્લીઝ? અને તમે કહેશો યસ પ્લીઝ નોટ ડાઉન, ઇટ્સ 9974535540. જ્યારે મહેશ પટેલ થેન્ક્સ કે ત્યારે તમે કહી શકો છો વેલકમ. એનીવે આઈ હેવ ટુ ગો નાઉ, નાઇસ મીટિંગ યુ મહેશ. અને પછી મહેશ પટેલ કહેશે થેન્ક્સ, માય પ્લેઝર. તો દોસ્તો આઈ હોપ કે તમને આ કોન્વર્સેશન ગમ્યું જ હશે, અને જો ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, અને હા, આપના કિંમતી ફીડબેક જરૂર લખો. ફીડબેકમાં ખાસ એ વસ્તુ લખો કે આખી જે કોન્વર્સેશન અને એના પહેલાં ઘણા વાક્યો શીખવાડ્યા તેમાં કઈ વસ્તુ તમને સૌથી વધારે ગમી એ તમે કમેન્ટમાં જરૂર લખો. लास्ट में इतना ही कहूँगा दोस्तों कि आपका हर वक्त शुभ रहे, भले दुनिया कुछ भी कहे.